આના પહેલાના વિડીયોમાં આપણે આ માપના બ્લાઉઝથી જો યોગ ટક્સવાળું હોય, આ ટક્સવાળું 4 ટક્સ અને નીચે બેલ્ટવાળું, તો એના માપથી પેપરમાં કટિંગ કેમ કરવું એ જોઈ લીધેલું છે. તો આ પેપર એનું આપણે કટિંગ કરેલું છે પહેલાંના વિડીયોમાં, એ છે. હવે આ એનું અસ્તર છે અને આ એનું મેન કાપડ છે. તો હવે આજના વિડીયોમાં આપણે જોશું કે જો આમાં બાંય લાંબી છે તો અસ્તર થોડું કટોકટ જેવું છે, એકદમ ઓછું પડે એવું છે, અથવા તો માપ ટુ માપ થશે. તો એમાં કઈ રીતે એડજસ્ટમેન્ટ કરવું જો અસ્તર ઓછું હોય તો આવી લાંબી બાંયવાળું બ્લાઉઝ કટિંગ કઈ રીતે કરવું, અને આ બેલ્ટવાળું બી આમાં કટિંગ અસ્તરમાં અને મેન કપડામાં કેમ કરવું એ પણ જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો આ અસ્તર છે એ આપણે જોઈ લઈએ કેટલું છે. તો અહીંયાથી આપણે માપશું છેલ્લે સુધી તો 80 સેન્ટીમીટર જેવું આવે છે. અહીંયા 80 સેન્ટીમીટર જ છે આ આખું અસ્તર. તો આ 80 સેન્ટીમીટરમાંથી આપણે બનાવવાનું છે. તો સૌથી પહેલાં તો પાછળનો ભાગ જ આપણે જોવાનો. તો ડાયરેક્ટ એટલા માટે નહીં કરેલું કે આ કપડું ઘટે એવું હતું. તો આવી રીતે આપણે પેપર કટિંગ કરી લીધેલું હોય તો આપણે બધે જોઈ શકીએ કે કઈ જગ્યા પરથી કયો પાર્ટ નીકળશે. અને આમાં બહુ વેસ્ટ કપડું નહીં જવા દેવાનું. જો ક્રોસ હોય તો જેટલું ક્રોસ હોય એટલું જ જવા દેવાનું. બાકી એક્ઝેક્ટ એઝ ઇટ ઇઝ જેટલું કાપડ હોય એટલો જ પાછળનો ભાગ આવી રીતે રાખવાનો. એટલે એકદમ જરા પણ કપડું વેસ્ટ ના જવું જોઈએ. પછી આમ તો આપણે આ યોગ છે જે બેલ્ટ એ આવી રીતે આમ કટિંગ કરતા હોઈએ છીએ, પણ અહીંયાથી આમ ક્રોસ છે એટલે આ ગોળાઈ આ બાજુ લઈ લેશું તો પણ ચાલશે. તો આવી રીતે રાખીને જોવાનું. હવે આ મેન તો બાંયમાં જ કપડું વધારે જોઈએ, તો બાંય આવી રીતે પહેલાં રાખીને જોઈ લેવાની અને પછી આગળનો ભાગ ક્યાંથી નીકળે છે એ જોવાનો. તો આગળનો ભાગ આમ તો આ જે કિનારી છે ઊભો ભાગ કહેવાય. તો આ આગળનો ભાગ, પાછળનો ભાગ અને આ બાંય એમ ઊભી જ કાઢીએ તો વધારે સારું. પણ જો પછી કપડાનું એડજસ્ટમેન્ટ ના થતું હોય, આમાં તો બાંયમાં જોઈન્ટ નથી આવતા, પણ ઘણામાં બાંયમાં જો સાઈડમાં વધારે પોળી હોય તો જોઈન્ટ પણ આવે. તો જોઈન્ટ આવતા હોય એવું કંઈ હોય તો આપણે આડી પણ કાઢી શકીએ, પણ જ્યાં સુધી બની શકે ત્યાં સુધી આવી રીતે ઊભું નીકળે તો વધારે સારું. તો હવે આ બેલ્ટને અહીંયાથી ઉપાડીને જોઈ જ લેવાય એનો આપણે, અને આગળનો ભાગ અહીંયા રાખી દેવાનો. તો આગળનો ભાગ નીકળી જશે. હવે આ યોગ માટે આપણે અહીંયા રાખીને જોઈએ તો અહીંયા આટલું કપડું ઓછું પડે છે અને અહીંયાથી પણ નીકળે એમ નથી. તો આ બાંયમાં આપણે 1.5 થી 2 ઇંચ વાળવાનું કપડું રાખેલું છે હાથ સિલાઈ માટે. તો આવી રીતે જ્યારે ઓછું અસ્તર થતું હોય ત્યારે એ નહીં રાખવાનું અને ડાયરેક્ટ જ્યાં કટ લગાવેલા છે ત્યાં રાખીને જોઈ લેવાનું. તો અહીંયાથી ડાયરેક્ટ પલટી થઈ જશે બાંય અને અહીંયા આપણે બેલ્ટ રાખી દઈશું. તો આવી રીતે આ એક બેસી જાય છે બ્લાઉઝ. તો આવી રીતે કટિંગ કરી શકીએ. પછી બીજી રીત પણ છે આપણી પાસે, બીજી અલગ અલગ રીતે પણ જોવાનું. ઘણામાં આવી રીતે ના પણ બેસે, તો બીજી રીતે જોવું હોય તો આ બેલ્ટ ફરીથી અહીંયા રાખી દેવાનો અને આ જે આગળનો ભાગ છે આમ તો ઊભો નહીં થાય, પણ આમાં આડો કરીને ટ્રાય કરી જોવાની આવી રીતે. તો આ એમાં હજી પણ જો પહોળાઈ વધારે હોત આગળના ભાગની અથવા લંબાઈ પણ જો વધારે હોત તો પણ થઈ જાત, કેમ કે સાઈડમાંથી પણ આટલું બધું કાપડ બચે છે અને લંબાઈમાં પણ વધારે કાપડ છે. પછી જો આ બાંયની પહોળાઈ વધારે હોય તો આપણે વધારે પડતી તો બાંય આવી રીતે આમ આડી રાખીને કટિંગ કરીએ છીએ. આમાં પણ નીચે આપણે એક્સ્ટ્રા કપડું નથી રાખતા અને આ આગળના ભાગને આવી રીતે રાખીને જોઈ લેવાનું. તો અહીંયા ઓછું પડે છે થોડું, તો આગળના ભાગમાં આવી રીતે અહીંયા ઓછું પડતું હોય અને બીજી કોઈ રીતે ન થતું હોય તો રહેવા દેવાનું, કંઈ વાંધો નહીં. બાંય અહીંયાથી કટિંગ કરી લેવાની અને આગળના ભાગમાં આટલો ચોરસ જોઈન્ટ લગાવી દેવાનો, કેમ કે આપણે 1.5-2 ઇંચ એક્સ્ટ્રા માર્જિનનું કપડું છોડેલું હોય તો આ જોઈન્ટની અંદર એ ચાલ્યું જાય એટલે કંઈ પ્રોબ્લેમ ના આવે. તો આમ પણ થઈ જાય. પછી એક હજી રીતે એમ જોઈ લેવાનું, અહીંયાથી આગળના ભાગને આમ આડો રાખીને પણ જોઈ શકાય. તો આ અહીંયાથી બેસી જાય છે. આમાં પણ થોડી જો લંબાઈમાં આટલું કપડું વધારે છે અને પહોળાઈમાં પણ થોડું ઘણું, પહોળાઈમાં બહુ ના વધે, તો એ રીતે છે. પછી જો કોઈ રીતે ના બેસતું હોય, બહુ વધારે જ તકલીફ થતી હોય, તો કસ્ટમરને પણ આપણે પૂછી લેવાનું કે ભાઈ બાંય આટલી છે તમારી લાંબી એટલે નથી બેસતું, બાંય થોડી શોર્ટ થઈ જશે તો ચાલશે? તો કસ્ટમર હા કહે તો એવી રીતે આ સમજી લો 1 ઇંચ બાંય શોર્ટ કરી દીધી આપણે, તો લંબાઈમાં અને પહોળાઈમાં બંને બાજુથી થઈ જાય. આમ બાંય શોર્ટ કરવાથી આ સાઈડમાંથી પણ આગળનો ભાગ નીકળી જાય. તો આવી 3-4 રીતે અલગ અલગ રીતે બધી રીતે પાથરીને જોઈ લેવાનું કે કઈ રીતે વધારે સારી રીતે થાય છે. તો જો આપણે આવી રીતે રાખશું પછી તો અહીંયાથી આટલું અને અહીંયાથી આ બધી બાજુથી કપડું બચે છે, તો એટલામાં લગભગ વાંધો ના આવે.
પણ આપણે આવી રીતે ઊભું બધું થઈ જાય છે તો સૌથી પહેલાં જે રીત બતાવેલી હતી એ જ રીતથી આપણે આમાં કટિંગ કરી દઈએ છીએ. તો અહીંયાથી સાઈડમાંથી આટલું કપડું બચશે અને અહીંયાથી પણ ઘણું કપડું બચશે. તો એમાંથી બધું લગભગ તો થઈ જશે. જો ના થાય આઈ હૂકની પટ્ટી, ગળાની પટ્ટી, નીચેની પટ્ટી, તો એના માટે આપણે એક્સ્ટ્રા કપડું આવું મેચિંગ ગોતી અને એના પણ કરી શકાય. તો પહેલાં તો આપણે અસ્તર કટિંગ કરી લઈએ. આ પાથરેલું છે એવી રીતે. તો આ કટિંગ કરવા માટે શું કરવાનું કે કંઈ વજન રાખી દેવાનું. જ્યારે જે પાર્ટ કટિંગ કરતા હોય એના ઉપર ખાસ રાખવાનું, બીજા પર ના હોય તો પણ ચાલે. પણ આ પાર્ટ પર પણ રાખેલું હોય તો આપણને ખબર પડે કે આટલામાં આ પાર્ટ આપણે કટિંગ કરવાનો છે. તો અસ્તર પેલું થઈ ના જાય એટલા માટે આગળ પાછળ. તો આવી રીતે કોઈ પણ વજન રાખવાનો અને સૌથી પહેલાં આપણે પાછળનો ભાગ કટિંગ કરી લઈએ. પછી આગળનું અને બાઈન બધું આમાં જેમ પાથરેલું છે એમ જ કટિંગ કરી લેવાનું. તો સૌથી પહેલાં આપણે પાછળનો કટિંગ કરી લઈએ છીએ ભાગ. અહીંયાથી સાઈડમાં થોડી કિનારીનો પાર્ટ છે એટલે આપણે કાઢી નાખશું. અને આ કટિંગ કરતી વખતે મેન ધ્યાન રાખવાનું કે આ પેપર આમ હલી ના જાય. જ્યાંથી કટિંગ થતું હોય ત્યાંથી એકદમ એક્ઝેક્ટ બરાબર રહેવું જોઈએ. એટલા માટે જ આપણે વજન રાખીએ છીએ. તો ખાસ ધ્યાન રાખતું જવાનું કટિંગમાં કે કાપડ હલે નહીં. અને અહીંયાથી પણ આપણા હાથથી પણ થોડું વજન રાખતું જવાનું જેથી કરીને હલે નહીં. જો અહીંયા પણ મેં આંગળી રાખેલી છે અને આ વજન પણ છે જેથી કરીને આપણને કટિંગમાં સહેલું પડે અને આ કપડું પણ હલે નહીં બિલકુલ. અહીંયાથી આપણે આમ ડાયરેક્ટ કટિંગ કરી દઈએ તો પણ ચાલે, પણ અહીંયાથી આપણે આ જે શેપ છે એમ જ કટિંગ કરશું. તો અહીંયાથી આ આખો ભાગ બચશે જેથી કરીને આપણે કોઈ પટ્ટી બનાવવી હોય તો એમાં જોઈન્ટ ના લગાવવો પડે. બાકી ઘણા લોકો શું કરે કે આમ થોડું અઘરું પડે કટિંગમાં, તો ડાયરેક્ટ અહીંયાથી કટિંગ કરી નાખે. તો એમ કરવાથી આ થોડું કપડું ઓછું હોય એટલે પ્રોબ્લેમ થાય. જો કપડું વધારે હોય તો કંઈ વાંધો નહીં, પણ જેમાં કાપડ ઓછું હોય એમાં કટિંગમાં ખાસ ધ્યાન રાખવાનું કે ક્યાંયથી કપડાના બહુ ટુકડા નહીં કરી દેવાના. તો સિલાઈ કરતી વખતે આપણને પ્રોબ્લેમ ના આવે. પછી આ કટિંગ કરતાં કરતાં સાથે જ્યાં જ્યાં માર્કિંગ હોય, ચેકા મારેલા હોય તો એ પણ કરતા જવાના જેથી કરીને આપણે પછી વાંધો ના આવે. આ આગળનો ભાગ કટિંગ થઈ જાય અને બધા માર્કિંગ થઈ જાય એટલે પછી આપણે આમાં આ ટક્સના માર્કિંગ પણ કરવાના છે. તો આ જ્યાં આપણે ચોકડી લગાવેલી છે ત્યાં કાતરના પોઈન્ટ લગાવી દેવાના જેથી કરીને કપડામાં પણ આનું માર્કિંગ આવી જાય. આ કપડામાં માર્કિંગ આવી જાય એટલે આમાં પણ આપણે આવી રીતે માર્કિંગ કરી લેવાના બંને ભાગમાં. આ બાજુ અને આ બીજો ભાગ છે પાછળ આગળનો એમાં પણ કરી બંને બાજુ દેખાય એટલા થોડા જોરથી દબાવવાની કાતર એટલે માર્કિંગ થઈ જશે. તો આ આગળનો ભાગ પણ આપણો કટિંગ થઈ ગયો. હવે અહીંયાથી બેલ્ટ આ નીચેનો યોગ અને પછી બાઈ કટિંગ કરી લેવાની. આમાં પણ વજન બધા જ માં રાખવાનું કટિંગ કરતી વખતે થોડું થોડું જેથી કરીને હલે નહીં પેપર. આ તો કડક પેપર છે. કદાચ જો ન્યૂઝપેપરમાં તમે કટિંગ કરતા હોય તો પણ ચાલે, પણ ન્યૂઝપેપર વધારે હલી જવાની શક્યતા રહી. એટલા માટે એમાં તો ખાસ વજન રાખવાનું જ આ કટિંગ મેન કાપડ કટિંગ કરતી વખતે. તો આવી રીતે આ યોગનું પણ કટિંગ થઈ ગયું. હવે આમાં એવું લાગે છે કે કદાચ આપણે સ્લીવ્સમાં પણ થોડું નીચેથી કપડું રાખવું હશે તો હાથ સિલાઈ માટે રાખી શકશું. તો આટલું આ અહીંયા ઉપરથી વધારે કપડું હતું તો અહીંયા એક્ઝેક્ટ રાખી દીધું અને અહીંયા પણ આટલું નીચેથી વધે છે તો એટલું વધારે રહેવા દઈએ તો એમાં હાથ સિલાઈની પટ્ટી વળી જશે. તો આવી રીતે બાઈ કટિંગ કરી દેવાની. પછી જો વધે તો ઠીક છે, કોઈમાં ના વધે તો પછી એ આપણે જે રાખેલું હતું એવી જ રીતે 1/2 ઇંચ, પણ આમાં થોડું વધારે બચ્યું છે કાપડ તો એમાં આપણે રાખી દઈએ છીએ. પછી આ જે પેપર હોય એ જ પેપર પર કટિંગ કરતું જવાનું. અને આ જે આપણે કટ લગાવેલો છે લેન્થનો ત્યાંથી થોડું આમ ક્રોસ કટિંગ કરી દેવાનું બંને સાઈડ. ત્યાં એ સાઈડ અને આ સાઈડ પણ થોડું ક્રોસ કરી દેવાનું અને પછી ત્યાં માર્કિંગ કરી દેવાના એટલે આપણને ખબર પડે કે અહીંયાથી આપણે વાળવાનું છે આને. અને અહીંયા મિડલનું પણ માર્કિંગ કરી દેવાનું. એ તો આપણે કરેલું જ છે. તો આવી રીતે આ આપણું આખું અસ્તરનું કટિંગ થઈ જશે. હવે આ પેપર હટાવી લેવાના અને આ આખું આપણું
અસ્તરનું કટિંગ થઈ ગયું છે આ બ્લાઉઝનું. હવે આપણે આના પરથી મેન કાપડ કટિંગ કેમ કરવું એ પણ જોઈ લઈએ. પણ મેન કાપડું કટિંગ તો એકદમ સહેલું જ છે, છતાં પણ જોઈ લઈએ છીએ કેમ કટિંગ કરવું. અસ્તર કટિંગ થઈ જાય એટલે હવે આ મેન કપડાને કટિંગ કરવામાં પહેલાં તો ઉલટા સીધું જોઈ લેવાનું, ઉલટું સીધું કયું છે. તો આમાં તો આ ઉલટું છે અને આ સીધું છે. પછી આનું પણ કાપડ આમ તો ઉપરનું પણ ઓછું જ છે. તો આ જોઈએ આપણે તો 62 પોઈન્ટ જ છે, એટલે અડધા મીટરની ઉપર થોડું છે. પણ આમાં સાડીનો પન્નો હોય, બહુ મોટો પન્નો છે એ જોઈ એટલા માટે આમાંથી થઈ જશે. અને આમાં પછી પ્રિન્ટ હોય તો પ્રિન્ટ જોઈ લેવાની કે કઈ રીતે આવવી જોઈએ. આમાં આવી રીતે ઊભી પ્રિન્ટ આવશે તો વધારે સારું લાગશે. તો એના માટે આપણે આમ ઊભું જ પાથરવાનું છે અને આને ડબલ કરી દેવાનું. અને આ જે આ સીધું કપડું હોય એ વધારે પડતું અંદર જ રાખવાનું, જેથી કરીને ચોકના માર્કિંગ કે કંઈ આવવાનું હોય તો આના પર આવે. તો સૌથી પહેલાં તો આમાં પણ બધા ભાગ રાખીને જોઈ લેવાના. પછી જો આ ઊભી પ્રિન્ટ બધે આવે એમ હોય તો લેવાની ટ્રાય કરવાની, અને જો ના આવે એમ હોય તો પછી આપણી રીતે થોડું કટિંગ કરીને જોવાનું કે ભાઈ કપડું ઓછું હોય તો પછી ઊભી પ્રિન્ટ નથી આવતી તો કેમ કટિંગ કરવું. તો અલગ અલગ રીતે પાથરીને જોતું જવાનું. તો અહીંયા પાછળનો ભાગ રાખ્યો આપણે, અહીંયા આગળનો ભાગ રાખી દીધો, અને પછી અહીંયા આપણે આની નીચે બેલ્ટ રાખી દઈએ છીએ. હવે આટલામાંથી સ્લીવ્સ કટિંગ કરવાની છે. તો સ્લીવ્સ બાઈને પણ આપણે રાખીને જોઈ લેવાની કે અહીંયાથી થઈ જાય છે કે નહીં, આવી રીતે આમ સાઈડમાં. તો આ સાઈડમાં સ્લીવ્સ રાખવાથી થોડી આટલી ઓછી પડે છે, તો ત્યાં આપણે આ સાઈડમાંથી જે કાપડ બચશે એમાંથી જોઈન્ટ લગાવી દેશું. અહીંયાથી પણ ખાસું એવું કાપડ બચે છે, પણ આ આડી પ્રિન્ટનું થશે. તો જ્યાં સુધી બને ત્યાં સુધી ઊભી પ્રિન્ટનું કાપડ બચાવવાનું, અથવા તો આવી રીતે ના થાય તો પછી આને આપણે બીજી રીતે પાથરીને જોઈ લેવાનું. આવી રીતે આમાં થોડું કાપડ વધારે જાય, પણ આમાં થોડું વધારે છે એટલે કંઈ પ્રોબ્લેમ નહીં આવે. આમાં પણ ઊભી પ્રિન્ટ જ જોવાની કે ઊભી પ્રિન્ટ આવે છે કે નહીં. તો સૌથી પહેલાં સ્લીવ્સને અહીંયા રાખીને જોઈ લેવાની. પછી આગળનો ભાગ જે છે એને આપણે અહીંયા સાઈડમાં રાખીને જોઈ લેવાનો. 2 ભાગ થઈ જાય એટલે પછી અહીંયાથી પાછળનો ભાગ આપણે નીકળે છે કે નહીં એ જોઈ લેવાનો છે. અને આ બેલ્ટ જે અહીંયાથી અને આ પાછળનો ભાગ છે અને આવી રીતે ફોલ્ડ કરીને જોઈ લેવાનું. આ જ્યાં સુધી શોલ્ડર હોય ત્યાં સુધી લંબાઈ આની, અને આવી રીતે. તો આ બેલ્ટ અહીંયાથી નહીં થાય. આ યોગ જે છે એને આપણે અહીંયા સાઈડમાં રાખી દઈએ. અને આ જે આટલું ઘટે છે એ લગભગ આને ઉપર લેવાથી થઈ જશે. આ જે કિનારી છે બાઈમાં, એ કિનારી સુધી આ જે કટ છે આપણા એને રાખી દઈએ. એટલે આ ખાલી આટલું જ વળશે મેન કાપડમાં. અસ્તરમાં થોડું વધારે વળશે, એટલે અહીંયાથી ગેપ આપણને જગ્યા મળી ગઈ. એટલે આ આગળના ભાગને થોડો ઉપર લઈ લેવાનો. અને આની સિલાઈ કેમ કરવી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈ લેશું, એટલે તમને ખ્યાલ આવશે કે અહીંયા બાઈમાં આમ રાખેલું છે તો કઈ રીતે એની સિલાઈ થશે. તો પણ આપણે આવી રીતે રાખેલું છે તો પણ અહીંયા સાઈડમાં આટલું કપડું આપણને વધારે બચે જ છે. તો કંઈ વાંધો નહીં, આવી રીતે રાખીને જોઈ લેવાનું પહેલાં. હવે સૌથી પહેલાં આપણે આ બાઈ, આગળનો ભાગ અને આ બેલ્ટ એ ત્રણેયનું કટિંગ કરી લઈએ. એના પછી પાછળના ભાગને કેવી રીતે કટિંગ કરવું એ બતાવી દઉં. અને આને થોડું થોડું મોટું જ રાખવાનું કાપડને, જેથી કરીને આપણે ફેવિકોલથી કે ચિપકાવીએ તો કોઈ પ્રોબ્લેમ ના થાય. સિલાઈથી પણ જો કરીશું તો ભાઈ કંઈ વાંધો નહીં આવે. તો આના નેક્સ્ટ વિડીયોમાં ચલો આ મેન કાપડને સિલાઈ મશીનથી અસ્તર સાથે જોઈન્ટ કેમ કરવું એ આપણે જોઈ લેશું. એના પછી આની સિલાઈ જોશું તો એ પણ બધાને ખ્યાલ આવી જાય કે સિલાઈ મશીનથી કદાચ જોઈન્ટ કરવું હોય કાપડ તો કઈ રીતે કરવું. તો આને પહેલાં આમ મોટું મોટું કટિંગ કરી લેવાનું, થોડું થોડું બધી બાજુથી. આગળના ભાગમાં પણ બહુ વધારે પછી કાપડ નહીં રહેવા દેવાનું, કેમ કે આપણને શેપ ખબર પડે કે ક્યાંથી કયો ભાગ નીકળે છે અને શું શેપ છે. આવા દોરા નીકળતા હોય તો એ બધું કટિંગ કરી દેવાનું. તો આગળનો ભાગ, આ બેલ્ટ અને સ્લીવ્સ આટલું કટિંગ થઈ ગયું.
તો સ્લીવ્સમાં પણ જોઈન્ટ નહીં આવે આમાં. હવે આટલું કપડું બચેલું છે, આપણે ખાલી જોવા માટે જ પાછળના ભાગને બેવડો વાળેલો હતો. હવે આને આમ સીધું કરી અને એક વખત ફોલ્ડ કરી દેવાનું, અને એવું લાગે તો નીચેથી જોઈ લેવાનું આપણે કે નીચે ઓછું છે કાપડ, તો ત્યાં સુધી જ પાછળનો ભાગ આવવો જોઈએ. હવે આપણે પાછળના ભાગને પણ જેવી રીતે કટિંગ કરતા હોઈએ એવી રીતે આમ નોર્મલ રાખી લેવાનું આગળ, અને જેટલું પાછળના ભાગમાં કપડું જોઈતું હોય એટલું ફોલ્ડ કરી લેવાનું, ખાલી બાકી આખું કપડું રહેવા દેવાનું. તો આવી રીતે આગળનો ભાગ પાછળનો ભાગ બેસે છે, તો આવી રીતે બરાબર રાખવાનું. પછી બધી બાજુથી જોઈ લેવાનું ક્યાંયથી ઓછું કાપડ નથી પડતું ને. આવી રીતે અહીંયાથી જો પહોળાઈમાં બરાબર છે તો આને હું ફોલ્ડ કરીને બતાવું છું આવી રીતે, કેમ કે આ બાજુ લંબાઈમાં બંને બાજુ ઓછું કાપડ છે તો વધારે ખ્યાલ આવશે જોઈને. જો અહીંયાથી આ બરાબર છે અને ઉપરથી પણ બરાબર છે આવી રીતે, અને પહોળાઈમાં તો આપણે માપી જ લીધેલું છે, તો આ બધી બાજુથી બરાબર થઈ ગયું છે. તો હવે આટલે આપણે આને પાછળના ભાગને પણ આના માપથી કટિંગ કરી દેવાનું, અને થોડું થોડું મોટું રાખવાનું બસ. તો જો આ બધું કટિંગ થઈ ગયું, હવે આમાંથી આઈની પટ્ટી આપણે બનાવવી હશે તો બની જશે. એટલું ઘણું બધું કાપડું બચેલું છે, અને ક્યાંય જોઈન્ટ ના આવ્યો, કારણ કે આનું માપ થોડું નાનું જ છે, પણ કપડું પણ ઓછું હતું, પણ માપ નાનું હતું એટલે કંઈ પ્રોબ્લેમ ના થયો. પછી આને બાંધવા માટે પણ આમાં જેવી રીતે આપણે સિલાઈ થતી હોય, આર્મોલની જગ્યાએ આર્મોલ, શોલ્ડર જે જગ્યાએ શોલ્ડર, અને આ બેલ્ટ છે એને આવી રીતે, અને બાંય આવી રીતે મૂકી દેવાનું અને વાળી દેવાનું. એટલે શું થાય કે આમાં ખોટી કરચલી ના પડી જાય. વ્યવસ્થિત ગોઠવીને જ બાંધવાનું, જેથી કરીને આપણે ફરીથી સીવવા લઈએ ત્યારે બહુ કરચલીઓ ના પડી હોય, અને આપણે એમાં બહુ પ્રેસ પણ લગાવવાની જરૂર ના પડે. તો આ ફરમા ઉપરથી આખા બ્લાઉઝનું કટિંગ થઈ ગયું. તો હવે આના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ સિલાઈ મશીનથી અસ્તરને કાપડ સાથે કેમ જોડવું એ જોઈ લેશું, અને એના પછીના વિડીયોમાં આખા બ્લાઉઝની સિલાઈ જોઈ લેશું. તો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો, અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.